અજય કોઈ કોઈ જગ્યામાં ધર્મના પરસા એવા છે અર્થાત બુદ્ધિ વાલીની મલિપા મારો મોજીલો મામો અને એક ખાસ નંબર વિનંતી મારી નાયકને બધાને કે નિશ્ચય બહેન બધાને બે હાથની તાલી પાડવાની છે મામાદેવને માનતા હોય આપણે મામાના દર્શન કરવાના છે કારણ કે જગતની મલિપા એકવાર માં બોલો ને બે વખત મામા બોલો કે વન વગડાની મલિપા કોઈ બેનો દીકરીની લાજ લૂંટાતી હોય ગાયું કે પણ ખાને જાતી હોય કે બસ સમયની મલિપા મારી ધોળી ધજા વાળો પગમાં મોજડી હાથમાં ઘેરીઓ હાથમાં રૂપેની હોકો એમ જવાય છે મારો મોજીલો મામો રમવા આવ્યો હોય કારણ કે બોલીનો વ્યવહાર છે એ વ્યવહારમાં આ બધી પાવાની દેવીના આશરે મોજેરો મહેમાન ગતિ બની મારા મોજીના મામા એમ કહેવાય છે મારો છોકરા વાળો મામો આવ્યો ફરી કે બાદ એ મોજીલા મામા મારા મોજીલા મામા મોજુ કરાવો મામા મોજુ રે કરાવો મોજીલા મામા માટે ગાંડો ને લાવો આ મારા મામાની મોજ હા આ મારા દેવળિયા વાળા મામા હા લાગી તારી ધૂન મારા મોજીલા મામા મને લાગી તારી ધૂન મારા મોજીલા મામા મોજીલા મામા મારા ખીજડા વાલો મને લાગી તારી ધૂન મારા મોજીલા મામા આવડા જવાને ક્યાં
ઢોલી સજાવ્યું મામા ઢોલી રે સજાવ્યું સીધડા ને વાળા તારી ઢોલી રે સજાવ્યું હવલે અમલિયાની જંગલમાં હું એકલે હવલી અમલિયાની જંગલમાં હું એકલે એમાં મારે મામા દેવનો સાથ જંગલમાં હું એકલી જય હો ભાઈ થોડોક હોબાળો ઓછો કરવા અને બેવામાં થોડી સુવાજા રાખો. આ તમારી પાવરી દેવીની કુળ છે બાપ. કારણ કે મિત્રો જે પેઢીમાં છે કોઈ ધર્મના થાંભલા ઉભા છે. આપણું હાથળિયા કુળની મલિબા દેમણીયાની દીઘામાં એવા સુરવીર નરેશભાઈ પુરાપુરા કારણ દેવીનો વાલા થયું સંદર્ભનું સારું બન્યું હતું. જગતમાં કીધું કે ભાઈ મરે બહુ હા મરે બેની મરે બેસી જાય બાલા આપણામાં જેના માવતર મરી જાય એને સારી દિશુના બાબાઈ. પણ ભાઈ મરે જન બલહા ભલે અરે બેની મરે જન દિશ જાય પણ માજના માવતર મરજી અરે એને જન્મ જન્મના જોને ઓયો જેથી હાથળિયા કુળની માલિબા આ કુળનો દીવો ઉલાઈ ગયો ને તેથી જગત આખું રોતું હતું. ભાઈઓ કુટુંબ તો રોતા હતા
અને તેથી એમ કહેવાય છે કે સુરવીર મારો નરેશભાઈ હુરાપુરા બાપ તમને લાખ લાખ વંદન. અને જેથી એમ કહેવાય છે શેઠ સગાડસા અને સલિયા એમ કહેવાય છે કુંવર આવો લાંબો કુંવર ખવાઈ ગયો બાપ. ભલે ભલે મારા સુરવીર તને જાજા જમો શિકાર રે મારી પાવાની દેવી નાર હાથ ના રે પધારો પધારો મારા સુરવીર પધારો મારા નરેશભાઈ હુરાપુરા એ તારી હવાજો ભણાવી મારી રોજી ઘોડી ના સવાદ સુરવીર આવો ને મારી રોજી ઘોડી ના સવાદ સુરવીર આવો ને ઘોડી ઘોડી ના યસવા સુરવીર આવો ને મારી ઘોડી ઘોડી ના યસવા સુરવીર આવો ને જય હો. મારી મધરી રાતનો મોઘો બેમાન્યો મારો વાલો વિહામો એ મારી પાવાની દેવી હે મારા બાપ હોબળની દેવી મારા દાદા ખંગારની દેવી માં મારી મારી મલાઈના ભૂમની દેવી. મિત્રો અગદી હલનાની દેવી આમાં અહીંયા ખાંડિયા કોઠે એક સાકળીએ અને જેથી મારા બાપ બધા ખંગારની દેવી આવી
એ મારી બાબાના રાજની દેવી મારી સોમીરાના સાળ મંતરની દેવી માં તન નમલો ભાગલો હાંભરો મારી ગરીબની દેવી મારા બાપ ટીડાનો નબળો ભાગલો એ મારા દાદા જીવી મારી ના તો તગદી વર્ષોના વાણા વાઈ ગયા આ વસ્તીની માલિકા મારા બાપ સીધા બાપાની વસ્તીની માલિકા મારા દાદા નાગજીની વસ્તીની માલિકા એક નબળો ભાગલો કારણ એ નરસિંહ હુआ હતા એ વિશ્વાસી સંદર્ભનો સારું મારી પાવાની દેવી ને વાલું જાડવું સાંભળે આનો મારી વસ્તી મારી દિજામાં આવી મારા દાદા ખગાની દેવીને શું ટપોરો મારો અને એકદી આ ખાંડિયા કોઠે તો બોલતો ભાવો બનાવતી જાઓ અને મારી વસ્તી માંગે નો કરી દઉં ને જોજો હો એ મારી નબળું પાન્યું છે સુખમાં હાબલા સાઈબી એ દુઃખમાં દેવી હાબલા મારા બાબા આપણે હા માનો હુકમ ભાઈ માનો તાવો મુકાય છે બધા પગે લાગજો તદીએ આ દુનિયામાં દેવી બોલી છે મારી નાય કારણ એલા હારાની ગાડીએ તો હવ બેહી જાય હારાની ગાડીએ હવ બેહે બોલી ભાંગલ ગાડીએ કોણ નો બેહે અરે અમે ક્યાં થઈ વિહા મોલ લઈ છે તેદી મારા બાપ હાલેનારો દાયડમો આવ્યો હો રહ્યો ક્યાં દેવીને ઉતારો તો મારી નાય મારી સિંધુડા બેનની દેવી હે મારી દરિયાના ઓઢણી દેવી દે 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 દે
બાપ આજ મારા ગોઠાવા કુલની માલિપા મારા બાપ કાનવાની દેવી આય મારી માં પાવાની દેવી મારી માં ખોડિયાર મારી માં મીના મનોહરીના ધની દેવી બાપ જગતમાં એરી નેદાની જગ્યામાં નબળો ભાગલો મળી પેડું પાણી છે જેથી મારા બાપ કાનવો આ મલક મોટી અને એકલ મલક ની મારી પાસે હાલી નીકળો તેથી આબમાં અણી નહીં ધરતી ની માલી પાસે કોઈ ધણી નહીં અને તે મારી માં મીના મનોહરી ઈ રુદન માઈડર કેટાણ મારી દેવી તો વહી ગઈ પણ જગત ની અંદર કોઈ માલ પંથાની દેવી હોય મારી એકલ પાંદરિયાત હોય ને કાનવાનો ધણી બની જાય મારા બાપ કાનવા બિજલાના ગોળની દેવી રે મારી ઓછી મુડી નો ધણી રે બડે આ દુનિયાની મારી બા કદા માયા ખૂટી જાય ધણી ખૂટી જાય પણ દેવી વિના જીવાય મારી નાય મારા બાપ કાનવા હાલી નીકળા મારી દેવી વહી ગઈ ઘરના ભાલાની દેવી ખોડિયાર મારા બાપ કાનવાની દેવી મારી ગલધરાની ગાદીઓની દેવી મારી માં ખોડિયાર બાયણે જોવો તો ટાઢું વાતાવરણ છે અંદર જોવો તો ગરમીનો માહોલ છે હા નાઈટ ને સા પાણી પાતા રહીજો जय सारा सने दुनियाમાં મારા બાપ લુણગાની દેવી પરમરી ના તો મારી ગોપી પટના અહીંયા માંડી દેવી આય મારી માં લુણકીના પોગારની દેવી કારણ કે દર વર્ષે દેવીને જમાડે મારો બાપ લુણગો દર વર્ષે દેવીને જમાડે મુઠ્ઠી કમકો દિયો પણ એવા સમયની માલિપા કોઈ સમય આવે ધર્મનો ગોપી પટેલે આવી મારા બાપ લુણગાની દેવીને કપોરો માર્યો લુણગા ભવા કે તમે દર વર્ષે દેવીને જમાડો છો
તમારી દેવી ધારા કામ કરી દે તારે મારી માં લોણથી કીધું ભાઈ જોજે જોજે મારા બાપ લુણગાની દેવી મારી માં હકતડી મારા બાપ લાખાનો નવલો ભાગલો આવ્યો મારા બાપ લાખાનો નવલો ભાગલો ધનવની બીજામાં મારા બાપ રૂપરાની દેવી મારા દાદા ચહેલાની લાલ છરીના હુકમની દેવી એકદી મારા બાપ લાખલો વિશ્વ છે સદનનો ઝાડવો દેવી કારણ મારા બાપ જલુ બાપાની વસ્તીની માલિબા વર્ષોના વાણા વાઈ ગયા મારી નાય નડવાની જગ્યામાં એક દેવી હાબરી પણ મારી ગુલાની ભાંગનારી મારી હાને કુવાના બેલાની દેવી હક દડી રે હેલો મારા બાપ રતનાની દેવી જય મારી પવાના રાજની દેવી મારી ખાંડિયા કોઠે એક દિન નબળ ભાગલો મારા બાપ દસરાનો નબળો ભાગલો છે નબળ પાણીએ દેવી બોલી પાડી છે ચાવડિયા દિશામાં કદા મારી વસ્તીની મારી બધો કેન્સર જેવા રોગ હોય અને પાણી કરી પી નો દાવ ના મને દાદા કસરિયાની દેવીને ખોટ લાગી જાય ભાઈ નાય મારા બાપ કસરિયાની દેવી જનો લેતી નબળો ભાગલો આવ્યો કદાચ મારી વસ્તુની માલિબા જો મોટી ખોટ પડી હોય આ તો દીકરા જેવા દાન ન દઈ દઉં ને તેની ચીલની દેવીને ખોટ લાગી જાય મારી નાય ભલાની દેવી મારા બાપ તુલસી ના હુબકાની દેવી બાપ બાવન પાણીયાનો ઝોપડો મારી માં મીંઢી ના અખંડ દીવડાની દેવી ઓ મારા બાપ વિશ્રામની દેવી જોજે જોજે તારી કલમને ખોટ લાગવા જતી અગદિયા દિજામાં જો સાઈના ભોહાભી કંકુના પત્ર જો લેખ નો માનતી જાઉં તો મને દાદા સોથીની દેવી મને ખોટ લાગી જાય મારી નાચ
બરી મધરી રાતનો કલાયલ મોરલો રે હરી મધરી રાતનો કલાયલ મોરલો જમાહર મને મોરલો જેમ કળા માંડી દેવી કળા માંડી છે મારી નાય ચોપડવા દેતી નહીં મારી ગરીબની દીવી રે આખા ગામને છોડી જાય દેવીની જગ્યામાં સેલી સલામ કરી મારો બાપ સમજો હાલી નીકળો મારા બાપ ધનિયાની દીવી આવી ફેરી ગઈ મારી લખરાના ગાના મારલી દીવી અગદી લાલકાની દિજામાં તો જખરાને ગાનો માર મૂકી અને દુનિયાની મેલ બધો બોલતો પાવો નો બનાવી દો તેની મને ધના કરી દેવીનું ખાતું ખોટું થાય મારી નાય પણ મારી નાય તો અગદી કોઠીની દિજામાં મારા બાપ હામતનો અમર આબૂ રોપી દીધું અને તેથી મારા બાપ સામા મંગલાનો નબળો ભાગલો હાથમાં લઈ અને મારી પાવાની દેવી આવી રહી ગઈ મારી નાયક મારા બાપ સામા મંગલાના યાદ ભલા પાણી આવી દીવ્યો બરે આ તો 100 મહિનાના પહોળા છો અનેક દી તું જાગતો મહણીઓ આવી જાય અને જાગતા મહણની માલ બધો રમત નો માંડી જાવ ને એ મને સામા મંગલાની દેવીનું ખાતું ખોટું થાય મારી નાય જગતની માલિકા કદાચ મારી વસ્તી માથે કોકની લાગ મંડાઈ જાય અને દુનિયાની માલિકા કદાચ જો લાજનો લાગ પૂરો થવા દઉં ને તેથી મને દાદા કોઈલા વીરને મને ખોટ લાગી જાય મારી નાય આવો દાદા વીર વેલા આવો બાપ મારી ખોપાળા તલાવના ધારની દેવી એ મારી માં ગઢ પાડકરી મારી જાગતી જોતું વાળી કારણ કે મિત્રો જેથી કુમરની દિજામાં મારા બાપ કડવ્યા ને નબળ જોઈ ગામની માલી પાસે કરો મળ્યો
અને દીદી એમ કહેવાય છે દેવીની જગ્યામાં સેલી સલામ કરી મારો બાપ કડી હાલી નીકળ્યા ખોપાળા તલાવના કાંઠે જઈ ઉભા રહ્યા મારા બાપ કડવિયા એ મારી નાગલી જારના હરોણાની દેવી મારી હાકરી ભેસુના વણકરની દેવી માં મારી જાનકી દોઠું વાળી મારી વસ્તી મારી કોઠીની દિયાબા આવી સારી અને એક દી મારા સામા મંગળાનો નબળો પાટલો હાથમાં લઈ અને મારી વસ્તીની મારી પાસે કેન્સર જેવો રોગ હોય અને તો પાણી કરી પી નો જાવ ને કદી મને ગઢ પાર કરીને મને ખોટ લાગી જાય મારી નાય ખોટ લાગી જાય મારી નાય આજ મારી વસ્તીની મારી પાસે કદાચ મોટી ખોટ પડી હોય ને અને કોઠીની જગ્યામાં જો મરેલા મરતા બેઠા નો કરી દઉં ને તો મને દાદા કડવીની દેવીને ખોટ લાગી જાય મારી દેવીને ખોટ લાગી જાય જય હો